हवामान विभागना वैज्ञानिकों कहवुं छे वादळ नहोतुं फाट्यु पण नर्मदामांथी जे 18 लाख 21 लाख क्यूसेक पाणी छोड़वामां आव्युं एणे भरूच अंकलेश्वर दरेक जग्याए तबाही वेरी दीधी। खेडूतोनो पाक धोवाई गयो, खेतरोना खेतरो धोवाई गया। भरूच अंकलेश्वर शहेरमां 1.5 माळ सुधीना पाणी भराई गया। लोकोनी घरवखरी, वेपारीओना माल आ ते बधुं ज बरबाद थई गयुं। लोको जाणे रस्ता पर आवी गया एवी हालत थई। अने हवे सरकार कही रही छे के सहाय चूकवामां आवशे अने प्रवक्ता मंत्री ऋषिकेश पटेले ए सहाय माटेनी जाहेरात पण आजे करी। लारी, रेकड़ी, नानी स्थायी केबिन, मोटी केबिन, नानी अने मध्यम कक्षानी पाकी दुकान, मोटी दुकान, नानी अने मध्यम कक्षानी पाकी दुकान, एटले के जे दुकाननुं पाकुं बांधकाम ने स्थायी माळखुं धरावती होय तेवी दुकानदारो एटले वेपारीओ माटे राज्य सरकारे सहाय धोरण उदार धोरणे सहाय आपवानुं नक्की कर्युं छे। जेमने नुकसान थयुं छे एमने सहाय माटे व्याज सबसिडी, मानो के पोतानो धंधो बैठो करवा माटे कदाच लोन ले तो ए लोननी अंदर पण सबसिडी आपवानो निर्णय राज्य सरकार द्वारा करवामां आव्यो छे। आजनी कैबिनेटमां आ बंने विषय साथे एना सर्वे अने सर्वे द्वारा आ तमाम लोकोने मदद पहोंचे एना माटेनो आजे अथवा तो आवतीकाले वधुमां वधु 2 दिवसमां एनो जीआर थई जाय ए प्रकारनो निर्णय लेवामां आव्यो छे। तो राजकोटना सर्वेश्वर चौकमां स्लेब धराशायी थवाना केस मामले इजाग्रस्त भावना ठक्करनुं मौत थयुं छे। सारवार दरमियान 63 वर्षीय भावना ठक्करनुं मौत थयुं छे। दुर्घटनामां वृद्धा इजाग्रस्त थया हता, त्यारबाद तेमने सारवार माटे हॉस्पिटल खसेड़वामां आव्या हता। तो राजकोटना सर्वेश्वर चौकमां स्लेब धराशायी थयो हतो। अचानक ज आ स्लेब धराशायी थता अनेक लोकोने इजा पहोंची हती, जेमां सारवार दरमियान एक व्यक्तिनुं मौत थयुं छे। तमाम अपडेट साथे संवाददाता मयूर सोनी अमारी साथे जोड़ाया छे। मयूर, सर्वेश्वर चौकमां जे घटना बनी हती तेमां एक व्यक्तिनुं मौत। बिल्कुल भाविनी, रविवारे रात्रिना गणेश महोत्सव चालू हतो, ए दरमियान गणेश महोत्सवनी बाजुना ज कॉम्प्लेक्सनी अंदर एकाएक स्लेब तूटी पड्यो हतो अने लगभग 2 ડઝન કરતા વધુ લોકો તે સ્લેબની અંદર નીચે પડેલા ખાડામાં પડ્યા હતા। તેમાં 13 કરતા વધુ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં એક 60 વર્ષના વૃદ્ધા છે, તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા। 2 દિવસ સુધી સઘન સારવાર આપવામાં આવી હતી, પરંતુ ગઈકાલે રાત્રે તેનું મોત થતા આ દુર્ઘટનાની અંદર મોતનો આંક છે તે 1 થયો છે, જ્યારે 12 જેટલા લોકોને સામાન્ય અને નાની મોટી ઇજાઓ પહોંચી છે। હાલ આ મામલે એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો છે, અકસ્માતે મોતનો અને ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરી છે। આભાર સમગ્ર માહિતી માટે। મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે। મા બાપ માટે થઈને લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે। જૂનાગઢમાં ગાડીમાં ગુંગળાઈ જતા એક બાળકનું મોત થયું છે। 5 વર્ષના બાળકનું ગુંગળાઈ જતા મોત થયું। નહવાથી બચવા માટે આ બાળક ગાડીમાં છુપાયો હતો અને ગાડીમાં ગુંગળાઈ જવાને કારણે થઈને આ બાળકનું મોત નિપજ્યું છે। કેતન ઓઝા વધુ વિગતો જણાવી રહ્યા છે। કેતન, જે ઘટના સામે આવી રહી છે, માત્ર 5 જ વર્ષનું માસૂમ બાળક જેનું ગુંગળાઈ જતા મોત નિપજ્યું છે, શું થયું હતું, શું પરિસ્થિતિ? ચોક્કસ કે જૂનાગઢના જે જીઆઈડીસી વિસ્તાર પ્લોટ નંબર 2ની આ ઘટના છે, જેમાં એક કારખાને સામે જે પરપ્રાંતીય લોકો રહેતા હોય છે તેની પરિવાર ઉપર આ ફાટ્યું છે। રવિન્દ્ર છોટાલાલ ભારતી જે પરપ્રાંતીય છે તે પોતાના પરિવાર સાથે ત્યાં રહે છે। આદિત્ય જે તેમનો પુત્ર છે તેમની માતા તેમને નહાવા માટે જે છે બાથરૂમમાં ગઈ હતી, પરંતુ તેને નહાવું નહોતું તેથી તે માતાથી બચવા માટે છુપાઈને ફોરવીલ ગાડી ત્યાં પાર્ક કરેલી હતી, તેમાં દરવાજો ખોલીને તે છુપાઈ ગયો હતો। સાથે સાથે તેને ગુંગળામણ અને દરવાજો બંધ કરતા તેને ગુંગળામણ થઈ હતી અને ગુંગળામણને કારણે તેનું મોત થયું છે। આમ તો આ ઘટનાને લઈને જૂનાગઢ તાલુકા પોલીસ દ્વારા છે તપાસ શરૂ કરવામાં આવી છે। જી જી, ધન્યવાદ કેતના માહિતી બદલ। જૂનાગઢ જિલ્લાના કેશોદમાં શૈક્ષણિક સંકુલનું બાંધકામ તોડી પાડવા કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે। રહેણાંક હેતુ માટે બિન ખેતી કરવામાં આવેલી જમીન પર શૈક્ષણિક સંકુલ ઊભું કરી દેવામાં આવતા સ્કૂલનું બાંધકામ દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે। 1 માસમાં જ શાળાનું શૈક્ષણિક કાર્ય બંધ કરીને બાંધકામ હટાવી લેવા તેમજ તમામ ખર્ચા સામા પક્ષ પાસેથી ઉઘરાવવાનો આદેશ કરવામાં આવ્યો છે।
केशोदमां रहेणाक हेतु माटे सर्वे नंबर 67 नी 3 हेक्टर जमीन ने वर्ष 2017 में बिनखेती करवामां आवी हती। आ जमीन पर वीएस पब्लिक स्कूल उभी करवामां आवी हती। स्कूल नी बांधकाम करता आज शरत भंगनी फरियाद करवामां आवी हती। मंजूर करायेला लेआउट प्लान मुजब बांधकाम न कराता वीएस पब्लिक स्कूल नुं बांधकाम हटावी दंड वसूलवा जणाव्युं हतुं। મહત્વનું છે કે જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી આડેધડ બાંધકામો કરીને બિનખેતી શરતભંગના કિસ્સાઓ વધ્યા છે, ત્યારે આવી મિલકત ખરીદનારાઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે। શહેરાના ધારાસભ્ય જેઠા ભરવાડે બદનક્ષીનો દાવો કર્યો છે। તાલુકા પંચાયત સદસ્ય જેવી સોલંકી સામે કોર્ટમાં ફરિયાદ કરી છે। કોર્ટમાં નુકસાનનું વળતર મેળવવા માટે દાવો દાખલ કર્યો છે। જેવી સોલંકી ખોટા આક્ષેપો કરતા હોવાની કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી છે। જેઠા ભરવાડે 100 કરોડનું વળતર મેળવવા માટે દાવો દાખલ કર્યો છે। તુષાર દરજી વધુ વિગતો જણાવી રહ્યા છે। તુષાર, જે પ્રમાણે જેઠાભાઈ ભરવાડ દ્વારા બદનક્ષીની કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી છે, શું વિગતો? જી કિન્નરી, આપને જણાવી દઉં કે પંચમહાલના શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર પણ છે અને સમગ્ર ગુજરાતમાં એમનું એક સારું નામ ધરાવે છે। જ્યારે શહેરા તાલુકા પંચાયત સદસ્ય જેબી સોલંકી સામે ધારાસભ્ય જેઠા ભરવાડ દ્વારા બદનક્ષીનો કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી છે અને શહેરાના પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ કોર્ટમાં નુકસાની વળતર મેળવવા માટે જે દાવો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં 100 કરોડ નુકસાની વળતર સાથે 12% વ્યાજની માંગ કરવામાં આવી છે અને સાથે વાત કરીએ તો જેબી સોલંકી દ્વારા અનેક વખત ધારાસભ્ય જેઠા ભરવાડ સામે અનેક આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે, જેને લઈને તેમના સામે જે ખોટા આક્ષેપો જેબી સોલંકી દ્વારા કરવામાં આવી રહ્યા છે એને લઈને એમને બંધકનો દાવો કોર્ટમાં દાખલ કર્યો છે। જી ધન્યવાદ તુષાર આ માહિતી બદલ। અમદાવાદમાં જ્ઞાન સહાયક યોજના મુદ્દે અનોખો વિરોધ। મદારીના અંદાજમાં શિક્ષિત યુવકે ઠાલવી વેદના। શિક્ષકોની કાયમી ભરતી કરવા માટે અલગ અંદાજમાં રજૂઆત કરાઈ। યુનિવર્સિટીની ડિગ્રી બતાવીને રજૂ કરી વેદના। શિક્ષિત યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે। શિક્ષિત યુવાનોને વેદના, અલગ અંદાજમાં આ યુવાનોએ રજૂ કરી છે। મદારીના અંદાજમાં શિક્ષિત યુવકે સરકાર સમક્ષ પોતાની વેદના ઠાલવી, શિક્ષકોની કાયમી ભરતી કરવા માટે અલગ અલગ અંદાજમાં રજૂઆત કરી। આ જાનવરના વચમાં યુનિવર્સિટીનો સિક્કો હોય, નીચે પરીક્ષા નિયામકની સહી હોય તો આને સાચો માનજો બાપલિયા। વચમાં ઇન્ટરનલ એક્સટર્નલ ના ખાના હોય તો બે હાથ જોડીને પગે લાગી જજો મારો બાપલિયા। આ જાનવરને મેં ગુજરાત યુનિવર્સિટીમાંથી પકડ્યો છે બાપલિયા। આ જાનવરને છોકરો સપનામાં ભારી જાય તો રાતે પથારી પીધી કરી નાખે બાપલિયા। તમને થશે મદારી જાનવર બતાવીને વાટકી વાટકી લોટ લાવવા કહેશે કે દૂધ નારિયેળના નામે 5-25 રૂપિયા આપવા માટે કહેશે, પણ ના, આ બીએસસી બીએડ મદારી તમારી પાસે 5-25 રૂપિયા નથી માગતો, એ નથી માગતો નોકરીના ડોનેશન માટે 1,00,000 રૂપિયા। આ બનેલ ગણેલ મદારી નથી માગતો તમારી લાગવગ ચિઠ્ઠી કે નથી માગતો દયાની ભીખ। આ મદારી માગે છે એના સંઘર્ષનો સ્વીકાર, એને જિંદગીના અમૂલ્ય વર્ષો જેને ખરીદવા માટે ખર્ચ્યા છે એનો સ્વીકાર। વાહ કદરદાનો, વાહ મહેરબાનો, તમારા નક્કી કરેલા ધારો ધોરણ મુજબ મેં મારી જિંદગીના અમૂલ્ય વર્ષો આ જાનવર પકડવા માટે ખર્ચ્યા છે।